नमस्कार विद्यार्थी मित्रों, एज्युकेटिव यूट्यूब चैनल में हूँ धर्मेंद्रसिंह झाला आपनु हार्दिक स्वागत करूँ छूँ। आज आप बात करना चाहिए पोस्ट मैट्रिक स्कॉलरशिप योजना जे छे धोरण दस पछीना जे विद्यार्थियों जे अभ्यास करता होय तेमने मोड़ा पात्र छे। धोरण 11 12 साइंस या तो तमे जे कॉलेज में जे पण तमे डिग्री करता होय मेडिकल या एंजीनियरिंग में या तो डिप्लोमा में तो तमने आ स्कॉलरशिप मळवा पात्र छे। तो आनु जे फॉर्म केवी रीते भरवानुं छे अने केटली स्कॉलरशिप मळवा पात्र छे, केटला डॉक्युमेंट जरूरी छे, तो तेना माटे आपणे अहींया बधी जे माहिती तमने आपीशुं। सौप्रथम आपणे वात करीए के जरूरी जे सूचनाओ जे छे तेना विशे आपणे चर्चा करीए के कई कई बाबतो तमारे ध्यान राखवी जरूरी छे आनी अंदर। पहेला तो आनी अंदर सौ प्रथम तो बात है अँ आपणे के 22 तारीख थी फॉर्म भरवाना स्टार्ट थई गया छे अने आ जे फॉर्म छे 5 तारीख सुधी स्टार्ट रहेशे। तमे 5 तारीख पहेला तमारे मतलब के आ मंथनी एंड सुधी में तमारे फॉर्म भरी देवाना, 5 तारीखनी राह जोवानी नथी। बीजी बात करिए अँ के आधार नंबर जे छे तमारो ए तमारो जे बैंक अकाउंट छे तेनी साथे लिंक होवो जरूरी छे, केम के आ एक अनिवार्य छे, आना वगर तमारी जे शिष्यवृत्ति छे ए जमा नहीं थई शके। पछी बीजी बात छे के फॉर्म भर्या बाद तेनी प्रिंट जे छे ए स्कूल अथवा कॉलेज, तमारे स्कूल में भणता होय तो स्कूल में या तो कॉलेज में तमे अभ्यास करता होय तो तमारे कॉलेज में एना जे डॉक्युमेंट्स जे जे पण तमे आप्या छे ए डॉक्युमेंट्स साथे तमारी जे आ प्रिंट हशे फॉर्मनी ए प्रिंट तमारे कॉलेज त्यां तमारे आपवानी छे। पची बात है कि बैंक एकाउंट चालू है कि स्थगित, घना बदा विद्यार्थियों बैंक में ट्रांजेक्शन न थतु हो तो तेना कारण तेमनु जे बैंक एकाउंट है ये फ्रीज थी गयु हो या तो कई एम टेक्निकल खामी हो तो ये तमारे चेक कर लेवानु छे तमारी जे पण ब्रांच हो तेमा जईने के बैंक एकाउंट एक्टिव तो है, जो एक्टिव नहीं हो तो स्कॉलरशिप नहीं आवी शके, एम एक मेन बात है। त्यार पछी बात है कि जे डॉक्युमेंट्स जे पण छे ए साचा होवा जरूरी है, मतलब के कोई भी डॉक्युमेंट्स तमे कोई खोटो डॉक्युमेंट्स तमे धारो के तमारी फीस ओछी होय छे कॉलेज स्कूल में कॉलेज में अने तमे वधु फीसनी खोटी फीस खोटी रिसीप्ट बनावीने या तो बीजो कोई डॉक्युमेंट्स तमे खोटो आपीने तमे आनी अंदर एप्लाय नहीं करी सको, ना करवू जोईए तमारे। अने जो एवुं करशो अने पकड़ायुं आनी अंदर तो तमे पछी ब्लेकलिस्ट थई जशो अने पछी तमे आनी अंदर क्यारे फॉर्म नहीं भरी सको। तो आ एक वात खास ध्यान में राखवा जेवी छे, जे पण तमारा ओरिजिनल डॉक्युमेंट छे ते ज तमे अहींया रजू करीने तमारे फॉर्म भरवानुं छे। पची बात है अँ के जे ईमेल एड्रेस तमारो, जो ईमेल एड्रेस न हो तो ईमेल एड्रेस तमारे बनावी लेवो अने जो केम के ईमेल एड्रेस आनी अंदर जरूरी है। त्यार पछी बात है अँ मोबाइल नंबर, जे पण तमारो मोबाइल नंबर जे छे ए तमारो पछी पण कार्यरत रहे, मतलब के तमे एवुं नहीं के पछी कोई पण मोबाइल नंबर आपीने पछी ए मोबाइल नंबर तमारो नथी, तो ए मोबाइल नंबर तमारो होवो जरूरी छे, केम के आनी अंदर पछी आगळ जे पण मेसेज आवशे ओटीपी पण आनी अंदर ज आवशे, तो इनकमिंग आउटगोइंग इन्सर्ट चालू होवू जरूरी छे। तो आ एक खास मुद्दा ध्यान में राखवा जेवा जरूरी छे। त्यार पछी आपणे वात करीए अहींया डॉक्युमेंट्स क्या क्या जरूरी छे, तो सौ प्रथम जे जातिनो दाखलो छे, तमारो जे पण जाति लागती होय तमारी एससी एसटी या तो ओबीसी ए जातिनो दाखलो तमारो जरूरी छे। पछी वालीनो आवकनो दाखलो, आनी अंदर जे पण शिष्यवृत्ति मळवा पात्र छे आनी अंदर अमुकमां 6 લાખની આવક મર્યાદા છે, અમુકમાં 2.5 લાખની આવક મર્યાદા છે, તો એ સંપૂર્ણ માહિતી અહીંયા તો હું નહીં જણાવી શકું, ઘણી બધી માહિતી છે, એટલે એ જે આખી પીડીએફ છે હું અમારી એજ્યુકેટિવની વોટ્સએપ ચેનલ છે એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, એની અંદર જે આની આખી ગાઈડલાઇન છે પીડીએફ છે બધી માહિતી આપેલી છે, એ પીડીએફ હું ત્યાં તમને રજૂ કરી દઈશ, ત્યાં તમે એ ચેનલ જોઈન કરીને તમે ડાઉનલોડ કરી શકો છો અને માહિતી લઈ શકો છો। તો અહીંયા આવકનો દાખલો જે છે 6 લાખ યા તો 2.5 લાખ જે પણ મર્યાદા છે એ પ્રમાણે તમારો આવકનો દાખલો હોવો જરૂરી છે। ત્યાર પછી વાત છે ધોરણ 10 તથા ત્યારબાદ અભ્યાસ કરેલ તમામ વર્ષની માર્કશીટ, જે પણ તમે ધોરણ 10ની માર્કશીટ અને તેના પછી પણ તમે કોલેજમાં અભ્યાસ કરો છો, તો જે પણ 11 12ની 12માની માર્કશીટ અને આગળ જે પણ પહેલાં કે બીજા વર્ષની જે પણ તમારી માર્કશીટ હોય એ પ્રમાણે વર્ષ દરમિયાન વાર્ષિક રીતે તમારે પ્રમાણસર માર્કશીટ આપવી જરૂરી છે। ત્યાર પછી વાત છે બેંકનો, બેંક જે પાસબુક હોય છે તમારી એ પાસબુક અથવા તો એ પાસબુક ન હોય તો જે
તમારો ચેક હોય છે એ ચેક મતલબ એની પર એક લીટો પાડી દેવાનો તમારે એટલે કે એને કેન્સલ ચેક કહીએ આપણે તો એ પ્રકારે અહીંયા ચેક તમારે અપલોડ કરવાનો રહેશે પછી વાત છે કે ક્યારે ડ્રોપ જે પણ વિદ્યાર્થીઓએ ડ્રોપ લીધેલો હોય છે તો એ દરમિયાન એક કે બે વર્ષ જે પણ તમે ડ્રોપ લીધો હોય તો તે દરમિયાન તમે કોઈ બીજો કોઈ અભ્યાસ નથી કરેલો અથવા તો તે જ સમય દરમિયાન તમે બીજી કોઈ શિષ્યવૃત્તિનો લાભ નથી લીધેલો તેના માટેનું એક કરારનામું એક તમારે આપવાનું રહેશે અહીંયા પછી વાત છે કે હોસ્ટેલમાં જે પણ વિદ્યાર્થીઓ રહેતા હોય તેમણે એક હોસ્ટેલર તરીકેનું સર્ટિફિકેટ આપવાનું રહેશે તો આનો જે નમૂનો જે છે એ આનું જે ડિજિટલ ગુજરાત આપણે પોર્ટલ એ તમને જણાવીશ કે કેવી રીતે તમારે ફોર્મ ભરવાનું છે તો એ પોર્ટલ પર તમે જઈને એની અંદર એક સેમ્પલ આપેલું હોય છે આની પર એ સેમ્પલ તમે ડાઉનલોડ કરીને પછી તમારું જે પણ સ્કૂલ અથવા તો કોલેજ જે છે ત્યાં તમે સહી સિક્કા જરૂરી સહી સિક્કા કરીને એ તમારે સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે પછી વાત છે કે ભરેલ ફીના પહોંચ મતલબ કે રિસિપ્ટ જે વાર્ષિક તમે જે પણ ફીસ ભરો છો કોલેજ અથવા તો સ્કૂલમાં તો તેની જે રિસિપ્ટ હોય છે તે તમારે અહીંયા અપલોડ કરવાની રહેશે પછી છે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તમારો એ જરૂરી છે પછી પરિણીત જે પણ કોઈ તમે અત્યારે અમુક વહેલા પરણી ગયા હોય યા તો પછી કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ ઘણાના મેરેજ થઈ ગયા હોય તો તેમનું જે છે લગ્ન સર્ટિફિકેટ અહીંયા જરૂરી છે પછી છે આધાર નંબર તમારો એ તો કોમન છે અત્યારે આટલા ડોક્યુમેન્ટ્સ અહીંયા તમારે જે મેઇન ઇમ્પોર્ટન્ટ છે આના સિવાય બી અમુક વિદ્યાર્થીઓ માટે જરૂરી હોય છે તો એ આખી પીડીએફની અંદર છે ડિટેલ્સમાં એ તમે ત્યાંથી મેં કીધું તમને વોટ્સએપ ચેનલની અંદર તમે જોઈ શકો છો આગળ વાત કરીએ કે સ્કોલરશિપ હવે કેટલી મળે છે તો અહીંયા સૌપ્રથમ SC BC OBC વિદ્યાર્થીઓની વાત કરીએ અહીંયા તો ધોરણ 11-12 સાયન્સના જે પણ વિદ્યાર્થીઓ છે તેમને પહેલી વાત તો એ કે મિનિમમ 70% ધોરણ 10માં હોવા જરૂરી છે તો તે વિદ્યાર્થીઓને ટ્યુશન ફીને સહાય તરીકે તેમને 15,000 રૂપિયા તમને વાર્ષિક મળે છે સ્કોલરશિપ પછી વાત છે અહીંયા મેડિકલની અંદર જે પણ વિદ્યાર્થીઓ ભણતા હોય છે BHMS BAMS તો મેડિકલ ડેન્ટલની અંદર તો તેમાં તેમને 10,000 વાર્ષિક સહાય મળે છે પછી એન્જિનિયરિંગના જે પણ વિદ્યાર્થીઓ છે તેમને 8,000 વાર્ષિક સહાય મળે છે અને જે ડિપ્લોમામાં જે અભ્યાસ કરતા હોય તેમને 3,000 વાર્ષિક સહાય મળતી હોય છે પછી વાત કરીએ ભોજન બિલ સહાય આ પણ એક અલગથી મળતી હોય છે એમાં જે વાત કરી આપણે કે હોસ્ટેલર વિદ્યાર્થીઓ હોવા જરૂરી છે આની અંદર તો તેમાં તમને મેડિકલ અને એન્જિનિયરિંગ બે જ ફિલ્ડમાં જે પણ અભ્યાસ કરતા હોય તેમના માટે છે આ તો આની અંદર પણ 15,000 રૂપિયા વાર્ષિક મળવાપાત્ર છે હવે આગળ વાત કરીએ MPhil જે પણ વિદ્યાર્થીઓ કરતા હોય તેમને વાર્ષિક 25,000 મળવાપાત્ર છે અને જે PhD કરતા હોય તેમને વાર્ષિક 1,00,000 શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે હવે વાત કરીએ આપણે SC અને ST વિદ્યાર્થીઓ માટે તો ધોરણ 11-12 તથા કોલેજના વિદ્યાર્થીઓને શૈક્ષણિક ભથ્થું તથા માન્ય ફી એટલે કે જે પણ તમારી શૈક્ષણિક ફીસ હોય છે એ તમને મળવાપાત્ર છે અહીંયા પછી મેડિકલની અંદર જે પણ વિદ્યાર્થીઓ હોય છે તેમને 10,000 એન્જિનિયરિંગની અંદર 8,000 અને ડિપ્લોમાની અંદર 3,000 જેવી રીતે આપણે SC OBCની અંદર છે એવી જ રીતે અહીંયા પછી ધોરણ 11-12 સાયન્સના જે ટ્યુશન સહાય જે છે એના અંગે તમને અહીંયા 15,000 મળવાપાત્ર છે એમાં પણ સેમ જ આપણે SC BC રીતે 70% તમારા હોવા જરૂરી છે પછી વાત કરીએ MPhil અને PhD સેમ અહીંયા 25,000 અને 1,00,000 શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે અને આની અંદર બીજો એક લાભ મળે છે એમને કે ટેબ્લેટ આસિસ્ટન્ટ જે પણ ટેબ્લેટ મળતા હોય છે 1,000 રૂપિયા તમે ભરીને જે યોજના હોય છે કોલેજમાં ગયા પછી તમને મળતું હોય છે તો એ 1,000 રૂપિયા તમને પરત મળવાપાત્ર છે તમે SC ST આવતા હોય છે હોય તો અને એ તમારે આની અંદર એક ફોર્મ ભરવાનું હોય છે આની સાથે જ તો આની અંદર તમને 1,000 રૂપિયા એ પરત મળવાપાત્ર છે હવે આપણે ઉપર મોટાભાગની વાત કરી લીધી કે કેટલી સ્કોલરશિપ મળવાપાત્ર છે તો આની જે અમુક રૂલ્સ અને રેગ્યુલેશન અમુક છે ક્રાઇટેરિયા છે તે બધા ક્રાઇટેરિયા આપણે અહીંયા નથી જણાવ્યા પણ એ બધી માહિતી આપણે આની આખી એક ગાઈડલાઇન્સ છે એ અમે અમારી એજ્યુગડીની વોટ્સએપ ચેનલ છે એની ઉપર અપલોડ કરી દીધેલ છે તો આખી તમારે જે કેવી રીતે ફોર્મ ભરવાનું છે આનું કયા પોર્ટલ પર જઈને ડિજિટલ ગુજરાતનું જે પોર્ટલ છે પણ આગળ કેવી રીતે ફોર્મ ભરવાનું છે શું કરવાનું છે તો એ તમામ માહિતી અમે આખી જે PDF છે એની અંદર આપેલી છે એ PDF તમે ડાઉનલોડ કરીને બધી તમે મદદ લઈ શકો છો કે કેવી રીતે આની અંદર ફોર્મ ભરવાનું